गुड मॉर्निंग क्लास एंड वार्म वेलकम टू अगेन ऑल ऑफ यू इन अवर एनवायरमेंटल साइंस सब्जेक्ट लेक्चर एंड टुडे वी आर गोइंग टू डिस्कस अबाउट अवर यूनिट नंबर 4 और डिजास्टर मैनेजमेंट. इट इज अ लास्ट यूनिट ऑफ अवर सेमेस्टर 1 सब्जेक्ट ऑफ एनवायरमेंटल साइंस. फर्स्ट ऑफ ऑल, व्हाट इज द मीनिंग ऑफ डिजास्टर एंड व्हाट इज अ मीनिंग ऑफ मैनेजमेंट. सो डिजास्टर मैनेजमेंट मीन्स वॉट के बाय अ नेचुरल क्लाइमेटी बाय सम नेचुरल एक्टिविटी अवर पीपल अवर ऑर्गेनिज्म अवर सोसाइटी आर अफेक्टेड आर हार्म्ड. फॉर दिस रीजन वॉट वी आर द डूइंग, वी आर द मेकिंग अ प्री प्लान. वी आर ट्राइंग टू after this kind of the activity, after this kind of the calamities, how we can recover, how we can manage from this kind of the disaster. It is a collate or disaster management. Then any definition thi baat kariye to vadhu maja aavse. So it is a process of strategy that is implemented before or during or after, listen here, before, during and after any type of catastrophic event that take place, means ke any kind of the catastrophic event, means ke any kind of the our means ke je durghatna apne kahiye chhe je different kind of the natural calamities for or different kind of the natural calamities created this kind of the catastrophic. So at that time, before we make a plan or during or after, means કે જ્યારે આ દુર્ઘટના થાય છે એની પહેલા દુર્ઘટના થાય છે તે સમયે અને તેની પછી એ શું કરવાનું છે એની સ્ટ્રેટેજી કરી અને તેને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. ધેન ધ પ્રોસેસ કેન બી ઇનિશિએટેડ વેન એવર એનીથિંગ ટ્રીટનેસ ટુ ડિસરુપેટ ડિસરપ્ટ નોર્મલ ઓપરેશન્સ ઓર પુટ્સ પીપલ્સ લાઈવ્સ ઓટ રિસ્ક. મીન્સ a disaster management, in short a disaster management means what, any kind of the activity, any kind of the catastrophic happen. So before, because we can estimate it, we can predetermine it, then so this kind of the catastrophic happen, we should to plan, we should to manage, we should to make a strategic how we can manage this kind of the catastrophic. Then before, then after, when this kind of the event happen, this kind of the catastrophic activity happen, at that time we make to plan, and after complete number of people, number of place was harmed, so we should to manage it also. Then, so it is a called a disaster management. एक बार गुजराती में समझावी दो. Disaster management એટલે કઈ નથી જે કુદરતી ઘટનાઓ જે કુદરતી દુર્ઘટનાઓ થાય છે એનાથી એ બચવા માટે આપણે પહેલે પ્લાન કરીએ એ દુર્ઘટના થતી હોય ત્યારે અને એ દુર્ઘટના પૂરી થઈ જાય પછી એ બધી વસ્તુનું પ્લાન કરી કઈ રીતે એનાથી બચવું અને આપણે મિનિમમ જે રિસ્ક હોય છે એને મિનિમમ કરવાની ટ્રાય કરવાની છે. પીપલને ઓછામાં ઓછું નુકસાન થાય, પ્લેસને ઓછામાં ઓછું નુકસાન થાય એ એવું કરવાની ક્રિયાને શું કહેવામાં આવે છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ડિયાની વાત કરીએ તો ઇન ઇન્ડિયા there are the number of river like Ganga, Brahmaputra, Sindhu, then number of river, and at the time of the monsoon this type of the river more than 60% are flowing, overflowing, and this kind of the flowing creating a flood. Then and majority states according to our book 22 states are affected from a hydrosphere, means ke a different kind of the river when overflowing, or India in India we have more than 1500 kilometer more than we have ocean. Then so what happened, the overflow means ke tsunami
એન્ડ એવી એક્ટિવિટી થાય છે એટ ધેટ ટાઈમ મોર દેન 22 સ્ટેટ ઓફ ઇન્ડિયા આર અફેક્ટેડ એન્ડ રિવર આર ઓલ્સો ઓવરફ્લોઈંગ એટ ધ ટાઈમ ઓફ ધી મોનસૂન સો ધે આર હાર્મ ટુ પીપલ હાર્મ ટુ પ્લેસ દેન લાઈક વેસ્ટ બેંગોલની વાત કરીએ તો કોણ તો કે ભાઈ અહીંયા પ્રોબ્લેમ કરે છે દામોદર રિવર then bihar which river to ke ahiya kosi river then damodar ne shu keh che soro of bengal and kosi nadi ne soro of bihar because they are doing khub j harmful che khub j nuksan karti hoy che ej rite orissa ni vat kariye here one river is maha river સોરો ઓફ ઓરિસ્સા મહાનદી મહારિવર છે તો આ બધી શું કરતું હોય છે જે ખૂબ ભયંકર નુકસાન કરતા હોય છે આપણે અવનવા ન્યૂઝમાં સાંભળતા હોય છે કે ડ્યુરિંગ અ મોનસૂન મોનસૂનના સમયની અંદર કેટલા ગામો તણાઈ ગયા ફ્લૂડની અંદર કેટલા પ્લેસ નુકસાન થઈ ગયા કેટલા ઘર પડી ગયા તો એ બધી શું આવશે એ બધાનું મેનેજમેન્ટ કરશું એ ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં આવશે નોટ ઓનલી રિવર મીન્સ કે અર્થક્વેક છે અર્થક્વેક છે એ પણ શું કરશે નેચરલ ક્લેમિટીસ છે સુનામી આવશે ઇટ ઇઝ ઓલ્સો વન ઓફ ધી નેચરલ ક્લેમિટીસ સો ધીસ કાઇન્ડ ઓફ ધી નેચરલ ક્લેમિટીસ નેચરલ જે ઘટનાઓ હોય છે એનાથી જે નુકસાન થતું હોય છે એને પહેલેથી આપણે મેનેજ કરીએ છીએ ઇટ ઇઝ અ કોલેટ અ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક બુકની અંદર થોડાક ઘટનાઓની વાત કરી છે એટલે હાથમાં જ લીધી છે પહેલી વખત લેક્ચરમાં બુક તો કે ભાઈ વેસ્ટ બેંગોલમાં 2015માં 12 જેટલા ડિસ્ટ્રિક હતા એ અફેક્ટેડ થયા હતા અને 120 જેટલા પીપલની મૃત્યુ થઈ 2014માં જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર 300 પીપલની ડેથ થઈ હતી પૂરના કારણે મીન્સ કે ફ્લૂડના કારણે ઉત્તરાખંડમાં 4200 એટલે 4200 જેટલા પીપલની ડેથ થઈ એ રીતે અસમ સિક્કિમ બધી સ્ટેટની અંદર શું છે ડિફરન્ટ કાઇન્ડ ઓફ ધી એવી નેચરલ ક્લેમિટીસથી નુકસાન થતું હોય છે તો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિથ ધી હેલ્પ ઓફ ધી ડિઝાસ્ટર મેનેજમેન્ટ વી કેન રિડ્યુસ અ રિસ્ક ઓફ ધીસ થિંગ નાવ અવર સેકન્ડ પોઈન્ટ ઇઝ ડિઝાસ્ટર મિટિગેશન તો ડિઝાસ્ટર મિટિગેશન મીન્સ વોટ મીન્સ અ રિડ્યુસ અ નેગેટિવ ઇમ્પેક્ટ ઓફ ધીસ નેચરલ ક્લાઇમેટિસ ધેન ધીસ કાઇન્ડ ઓફ ધી ડિઝાસ્ટર ક્રિએટ અ ઇમ્પેક્ટ ઓન અવર કલ્ચર ઓન અવર સોસાયટી ઓર હ્યુમન બિંગ સો વી અ ડિઝાસ્ટર મિટિગેશન મીન્સ કે ઇટ ઇઝ અ રિડ્યુસિંગ અ પોસિબિલિટી ઓફ રિસ્ક રિડ્યુસિંગ અ નેગેટિવ ઇમ્પેક્ટ ઓફ ડિઝાસ્ટર ઓન અર્થ ઓન સોસાયટી ઓન નેચર ઓન કલ્ચર સો ફર્સ્ટ ઓફ લી હાવ ફર્સ્ટ થિંગ ઇઝ દેટ કે ધીસ કાઇન્ડ ઓફ ધી ક્લેમિટીઝ ક્રિએટેડ બાય અ નેચર એન્ડ અ બેઝિક રોલ ઓફ ધીસ ક્લેમિટીઝ ઇઝ અ ઇવેન્ટ ઇટ ઇઝ અ રિએક્શન ઓફ એનીથિંગ વિચ ઇઝ ડન બાય હ્યુમન બિંગ જે મનુષ્ય દ્વારા માનવ દ્વારા જે નેચરલની અંદર કાર્ય કરવામાં આવેલા છે વી આર ધ ડિગ્રેડેશન જે પ્રિવિયસમાં જ આપણે વાત કરી છે એન્ડ બિફોર ઇન 3 યુનિટ વી ડિસ્કસ્ડ અબાઉટ કે હાવ અ હ્યુમન બિંગ હાવ અ હ્યુમન ડાયરેક્ટલી વી કેન સે દેટ કે એક્સપ્લોઇટ કરે છે નેચરલને એન્ડ એની રિએક્શનમાં શું થાય છે આ નેચરલ ક્લેમિટીઝ થતી હોય છે સો અલ્ટિમેટલી ધીસ કાઇન્ડ ઓફ ધી નેચરલ ક્લેમિટીઝ ઇઝ ડિપેન્ડન્ટ ઓન હ્યુમન એક્ટિવિટી નોટ ડાયરેક્ટલી ડિપેન્ડન્ટ બટ હ્યુમન એક્ટિવિટીથી જે નેચરલ રિસોર્સિસની અંદર આપણે કંઈ પણ ક્રિયા કરીએ છીએ એનાથી જ નુકસાન થાય છે સો હવે એ વસ્તુ તો થઈ ગઈ છે નાવ આપણે ડિઝાસ્ટરને મિટિગેશન કરવાનું છે ઘટાડવાનું છે રિડ્યુસ કરવાનું છે તો કઈ રીતે કરશું ફર્સ્ટ થિંગ ઇઝ ઇટ હેલ્પ્સ ટુ ઇન્શ્યોર ફાસ્ટર રિકવરી આફ્ટર ધ ડિઝાસ્ટર ઇમ્પેક્ટ હવે આ ડિઝાસ્ટર મિટિગેશનનું વર્ક શું છે કે વેન ધીસ કાઇન્ડ ઓફ ધી નેચરલ ક્લેમિટી હેપન સો
this disaster mitigation recovery after the disaster impact means ke disaster impact thai gayi che koi place ne zordar nuksan thai gayu che then after a disaster mitigation give a financial support give a food to people who are the hungry who are not able to make or earn something then che jena ghar ભાંગી ગયા હોય છે એને ઘર બનાવવામાં હેલ્પ કરે ખાવાનું આપતા હોય છે દેન તો આ બધી ક્રિયા શું છે ઇટ ઇઝ અ ડિઝાસ્ટર મિટિગેશન ધે આર ધ રિડ્યુસ ધ ઇમ્પેક્ટ રિડ્યુસ ધ ઇમ્પેક્ટ ઓફ ડિઝાસ્ટર ઇમ્પેક્ટ એન્ડ રિકવરી ફાસ્ટર વન વેર કે આફ્ટર ધ ડિઝાસ્ટર ઇમ્પેક્ટ સેકન્ડ પોઈન્ટ ઇઝ ટુ પ્રોટેક્ટ ધ નેચરલ એન્ડ કલ્ચરલ આસ્પેક્ટ ઓફ ધ કોમ્યુનિટી મીન્સ કે when this kind of the disaster happened this kind of the natural calamities happen so we predetermine it so we are the planet we are the make a strategy to how we can protect and this when we are the protect it so what happens so it is a disaster mitigation and we are the protect to whom we are the protect to nature and culture then after third point is what to implement the method of hazard reduction faced by affected people and their aspiration means okay when we are the implementing the disaster management so what happened we can save the human being we can protect or this kind of the natural calamities which are harm to our society harm to our people so we can what we can protect them so it is the implement method of hazard reduction faced by affected people and their aspiration now third point is fourth point is what ke to allow participant as a partner to allow a participant as a partner between government corporate ngo and community elements means ke when this kind of the disaster happen so our government give to our government help to us different kind corporate sector corporate company help to people ngo help to people so a disaster mitigation what created it is a participant as a partner it is a participant at a partner it is a create a link between government and people corporate and people and ngo and people so it is a created link it is a created one kind of the bridge for a help to government and ngo to a people so it is also come into a disaster mitigation now we are moving one by one on natural calamities which kind of the natural calamity which kind of the disaster happen on earth and how we can mitigation it now first we are discuss about the cyclone what is the meaning of cyclone first of all to aapne khabar chhe je chakravat je wind hoy chhe je hava hoy chhe e darya ni andar ek evu natural situation create thai chhe ke je wind chhe ekdam ફરવા માંડે છે અને એની અંદરથી શું થાય છે એક વસ્તુ બને છે ઇટ ઇઝ અ કોલેડ અ સાયક્લોન તો ફર્સ્ટ ઓફ ઓલ વોટ ઇઝ અ સાયક્લોન તો કે ભાઈ સાયક્લોન ઇઝ એન એટમોસ્ફિયરિક સિસ્ટમ કેરેક્ટરાઇઝડ બાય ધ રેપિડ ઇન્વર્સ સર્ક્યુલેશન ઓફ એર મીન્સ કે એક એટમોસ્ફિયર રિલેટેડ એ વસ્તુ છે એટમોસ્ફિયર સિસ્ટમ કેરેક્ટરાઇઝડ બાય ધ રેપિડ ઇન્વર્સ સર્ક્યુલેશન ઓફ એર મીન્સ કે જે એર હોય છે હવા હોય છે એનું શું થાય છે એકદમથી સર્ક્યુલેશન થાય છે ધ સર્ક્યુલેશન ઓફ એર મેસેજ અબાઉટ અ લો પ્રેશર વેન ઇન અ ઓશિયન વેન ઇન અ સી અ પ્રેશર ઇઝ અ લો એટ ધેટ ટાઈમ અ વાઇન્ડ ક્રિએટેડ વન સર્ક્યુલેશન એન્ડ ધીસ સર્ક્યુલેશન કોલેડ અ સાયક્લોન લો પ્રેશર સેન્ટર યુઝ્યુઅલી અકોમ્પેનિડ બાય ધ સ્ટ્રોમી ઓફ્ટન ડિસ્ટ્રક્ટિવ વેધર સાયક્લોન સર્ક્યુલેશન કાઉન્ટર અ ક્લોકવાઇઝ ઇન ધ સાઉથર્ન હેમિસ્ફેર મીન્સ કે જે સાઉથર્ન એરિયામાં એક સેન્ટરની અંદર લો પ્રેશર ક્રિએટ થાય છે લો પ્રેશર ક્રિએટ થયા પછી જે વાઇન્ડ હોય છે એક જગ્યા ઉપર શું કરવા માંડે છે સર્ક્યુલેશન કરવામાં જે કયા ડાયરેક્શનમાં આઈએમપી છે કદાચ
एमसीक्यू ની અંદર પૂછી લે તો કે ભાઈ સર્ક્યુલેશન છે ક્લોકવાઇઝ ડાયરેક્શન માં સ્પીડલી શું કરે છે સર્ક્યુલેશન ધે આર ધ સર્ક્યુલેટરી સ્પીડલી એટ અ ક્લોકવાઇઝ ડાયરેક્શન એન્ડ ઇટ ઇઝ અ ક્રિએટ અ સાયક્લોન ડન સો ઇટ ઇઝ અ ટોટલી રિલેટેડ ટુ એટમોસ્ફિયરિક There are the two type of the cyclone. First is the tropical cyclone. Second one is the eye of a cyclone. First of all, what is the meaning of tropical cyclone? A cyclone in which the wind around the low pressure area, then means ke je wind hoy che, je pavan hoy che, je chakravat hoy che, e low pressure area ma su kare che circulation kare che. And a speed of this circulation, reach up to 62 km per hour. When in the middle area, in the center area, the pressure is goes down to low and then after this kind of the wind created a circulation and when a speed of this wind of circulation reach up to 62 km per hour, it is a called a tropical cyclone. ટ્રોપિકલ સાયક્લોન એટલે કે જે સેન્ટરની અંદર લો પ્રેશર ક્રિએટ થાય છે અને ફરવા માંડે છે જે વાઇન છે ચક્રવાત બનાવે છે જ્યારે તેની સ્પીડ કેટલી તો કે 62 કિલોમીટર પ્રતિ કલાક બરાબર 62 કિલોમીટર પર અવર સુધી પહોંચે જ્યારે તે પહોંચે છે ત્યારે શું કહેવાય છે તેને ટ્રોપિકલ સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે સેકન્ડ ઇઝ ધ આઈ ઓફ ધ સાયક્લોન અ વેરી હાઈ લેવલ સાયક્લોન ડેવલપ અ કામ સેન્ટર વિચ કામ સેન્ટર અહીંયા શું હતું તો કે ભાઈ લો પ્રેશર હતું અહીંયા સેન્ટરની અંદર લો પ્રેશર હતું જ્યારે આઈ સાયક્લોનની અંદર કેવું છે તો કે ભાઈ કામ સેન્ટર છે કોલેડ ઓ આઈ ડન છે એ એવું કંઈક તમારે ચક્રવાત તમે જોયું હોય ને તો ધીસ ટાઈપનું શું હોય છે એક This is our one kind of the cyclone. Then, જ્યારે આ રીતે તેની વાઇન્ડની સ્પીડ 62 તો ટ્રોપિકલ અને અહીંયા પ્રેશર શું હોય છે લો જ્યારે અહીંયા કામ હોય અને આ રીતનું એક આઈ ક્રિએટેડ હોય ઇટ ઇઝ અ કોલેડ અ આઈ સાયક્લોન સો અ વેરી હાઈ લેવલ સાયક્લોન ડેવલપ અ કામ સેન્ટર કોલેડ અ આઈ વિથ અ રિંગ ઓફ હ્યુરિકન વાઇન્ડ અરાઉન્ડ ઇટ ડેન છે એની અંદર પણ આ રીતે વાઇન્ડ ફરે છે પરંતુ સેન્ટર કામ હોય છે અને આ રીતે સાયક્લોન ક્રિએટ થાય છે ધ રેન્જ ઓફ ધ મીન્સ કે જે થિકનેસ ઓફ ધી સાયક્લોન ઓર રેન્જ ઓફ ધી સાયક્લોન ઇઝ 10 કિલોમીટર પર અવર છે ડેન છે મીન્સ કે 10 કિલોમીટરની એની થિકનેસ હોય છે આઈ સાયક્લોન સો ઇટ ઇઝ અ ટુ ટાઈપ ઓફ ધી સાયક્લોન સો આઈ હોપ યુ ઓલ આર અન્ડરસ્ટુડ વોટ ઇઝ ધ મિનિંગ ઓફ સાયક્લોન એન્ડ વોટ ઇઝ અ ટાઈપ ઓફ સાયક્લોન નાવ વી આર ધ મૂવિંગ અવર પોઈન્ટ મિટિગેશન કે ઇન ધી સાયક્લોન કે સાયક્લોન ચક્રવાત જે થાય છે એનાથી કઈ રીતે આપણે બચવું કઈ રીતે ઓછામાં ઓછું લોસ થાય એના માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરવું તો ફર્સ્ટ થિંગ ઇઝ એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ For a cyclone, we should to give a proper training to a people who are nearest area of ocean. Then majority in India, either maybe nine state are living at a ઓશિયન કોસ્ટલ ડન છે જે દરિયાના કાંઠા ઉપર 9 જેટલા સ્ટેટ ઇન્ડિયાના રહી છે સો વી શુડ ટુ ગીવ વોટ વી શુડ ટુ ગીવ અ એજ્યુકેશન વી શુડ ટુ ગીવ અ ટ્રેનિંગ કે એટ ધ ટાઈમ ઓફ ધી સાયક્લોન હાવ યુ કેન સેફ યોર સેલ્ફ હાવ યુ કેન પ્રોટેક્ટ યોર ફેમિલી હાવ યુ કેન પ્રોટેક્ટ યોર એન્વાયરમેન્ટ એટ ધ ટાઈમ ઓફ ધી સાયક્લોન વિચ એક્ટિવિટી યુ કેન વિચ એક્ટિવિટી યુ કાન્ટ So this kind of the education we give to them, then after we should to train them. Okay, at the time of the cyclone, how you can protect yourself, how you can protect your property, how you can protect your family member. So before this kind of the natural calamity happen, we should to give a training to them. So first point our is education and training.
મીન્સ કે આ સાયક્લોનને થાય છે, આપણે એને એજ્યુકેશન અને ટ્રેનિંગ આપવી જોઈએ કે જ્યારે આવી પોઝિશન આવે, એવી પરિસ્થિતિ આવે તો તમે કઈ રીતે તમારી સેલ્ફને બચાવી શકો, તમારી ફેમિલીને બચાવી શકો, કઈ રીતે તમે પ્રોટેક્ટ કરી શકો બીજાને પોતાને, એ બધી વસ્તુનું આપણે શું આપવું જોઈએ, એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ આપવી જોઈએ. સેકન્ડ પોઈન્ટ, અર્લી વોર્નિંગ સિસ્ટમ. This kind of the cyclone when happens, so we can predetermine it by our disaster management. Then different kind of the technology ને આપણી પાસે છે જેથી આપણે predetermine કરી લઈએ છે. What? કે ભાઈ આ સાયક્લોન થાય છે. બુલબુલ નામનું સાયક્લોન રિસેન્ટમાં થઈ ગયું હતું, ફગી કે ફેની નામનું સાયક્લોન જે ઓડિશાની અંદર આવ્યું હતું, તો એ બધી શું હતા, સાયક્લોન હતું. સો વી કેન પ્રીડિટરમાઇન ઇટ બીકોઝ વી હેવ નાઉ વી હેવ અ મીન્સ કે કેપેબલ ટેકનોલોજી, કેપેબલ રિસોર્સિસ ટુ વી કેન પ્રીડિટરમાઇન ધીસ કાઇન્ડ ઓફ ધી સાયક્લોન વિલ કમ એટ અવર પ્લેસ, સો વી કેન ગીવ અ અર્લી વોર્નિંગ. ઇફ યુ આર ધ ગિવિંગ અ અર્લી વોર્નિંગ ટુ ધેમ, સો ધે કેન મીન્સ કે ધે આર ધ માઇગ્રેટ ફ્રોમ ધીસ પ્લેસ, એન્ડ ઇફ ધે આર નોટ માઇગ્રેટ સો ધે કેન અરેન્જ પ્રોપરલી કે હાઉ ધે કેન નોટ મીન્સ કે કંઈ પણ નુકસાન ન થાય એના માટે પ્રોપરલી અરેન્જમેન્ટ કરી શકશે. સો ફર્સ્ટ ઓફ ઓલ વોટ વી શુડ ટુ ડુ, વી શુડ ટુ ગીવ અ અર્લી વોર્નિંગ સિસ્ટમ. આપણે ઘણી બધી એવી ટેકનોલોજી હવે આવી ગઈ છે જેથી આપણે પહેલેથી જ ખબર પડી જાય છે કે આવું આવવાનું છે સાયક્લોન, તો આપણે એને અર્લી વોર્નિંગ આપી દઈશું એટલે એનો રિલેટેડ વર્ક કરી શકશે. ધેન આફ્ટર designing concert and permanent house. So if we give a education them, we give to training them, so they are the designing a parameter, they are the designing a house like that, કે એટ ધ ટાઈમ ઓફ ધી સાયક્લોન, એટ ધી ટાઈમ ઓફ ધી ધીસ કાઇન્ડ ઓફ ધી ડિઝાસ્ટર, ધે કેન ઇઝીલી સર્વાઈવ ઇટ. ધેન ધે આર ધ મેકિંગ ધેમ હાઉસ લાઈક અ મીન્સ કે એવી સિચ્યુએશન મુજબ બનાવે તેના હાઉસને, એવી સિચ્યુએશન મુજબ શું કરે છે, એ પેરામીટર બનાવે, કન્સલ્ટ કરીને એ એક્ટિવિટી કરે જેનાથી એટ ધ ટાઈમ ઓફ ધી સાયક્લોન પોઝિશન ધે કેન સેવ, ધે કેન પ્રોટેક્ટ ધેમ સેલ્ફ. Then to it is a designing concern and parameter houses. Then after developing shelter beds, developing shelter belt means ke if you are the give education training, our people are aware, well aware about this thing, so what happen, they are the making or developing shelter beds. Developing shelter beds means they are the develop a thing, they are the develop a natural resources who can fight against the cyclone, like a growing a more and more tree. Because if we have more and if our area we surround us we have more and more tree, so when the cyclone is come and if we have a good tree or good forest, so when cyclone come here, so these tree are protect to us. કેમ કે આ ઝાડવાઓની અંદર જ્યારે સાયક્લોન આવશે, નો ડાઉટ દે આર હાર્મ ટુ ધેસ ટ્રી, બટ એનું જે સ્પીડ છે, એનું જે હાર્મફુલનેસ છે, એને ઘટાડી દેશે. So what we should to do, developing shelter beds. And last, restriction for industrial and residential means ke near about the ocean there are government should to predefine it ke this and this area is restricted for a living of people and for a industrial area. Why? Because if they are the living at the nearest area of the ocean, of the coastal, so what happen at the time of the cyclone, they cannot migrate and they cannot save, and it is harmful. કેમ કે દરિયાની એકદમ નજીક જ રહ્યો છો, તો એટ ધ ટાઈમ આવી પ્રોબ્લેમ આવશે તો તમે એને બચી નહીં શકો. તો એનાથી બેટર શું છે કે ગવર્મેન્ટ શુડ ટુ રિસ્ટ્રિક્ટેડ, ગવર્મેન્ટે એ એરિયા ઉપર રિસ્ટ્રિક્શન આપી દેવું જોઈએ ઇન્ડસ્ટ્રી માટે પર એન્ડ રેસિડેન્શિયલ સેક્ટર માટે પર. તો આ રીતે તમે શું કરી શકો છો, સાયક્લોનની સામે મિટિગેશન કરી શકો છો. સો આઈ હોપ યુ ઓલ આર એન્જોય ઇટ, વોટ ઇઝ અ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, વોટ ઇઝ અ ડિઝાસ્ટર મિટિગેશન, એન્ડ ધીસ ઇઝ અવર ફર્સ્ટ ટોપ પોઈન્ટ, સાયક્લોન એન્ડ ઇટ્સ મિટિગેશન મેઝર્સ. આઈ હોપ યુ ઓલ આર વેરી વેલ અન્ડરસ્ટુડ. ઇન ધી નેક્સ્ટ લેક્ચર વી વિલ મીટ વિથ અવર નેક્સ્ટ ટોપિક. ત્યાં સુધી વાંચતા રહ્યો, રીડ કરતા રહ્યો. જય હિન્દ, જય ભારત. થેન્ક યુ.